તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે ને આ વરસાદનું બધું બતાવવાનું છે બહાર. તો આપણે તમારા ગામમાં વરસાદ પડ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો, અને અમારા ગામમાં વરસાદ પડ્યો હોય તો વાળો આ ભાગમાં આ થોડું શોર્ટ ચાલુ હોય, તમને પણ કેમેરામાં દેખાય નહીં. અમારું બાઇક આ પલળી ગયું છે મેનું ને બહાર મેલું છે, મારી જગ્યા નથી ઘરમાં, એટલે મિત્રો ભાળો હાલ તો વાતાવરણ કેવું થઈ ગયું છે ભાળો બતાવો આપણે. તો મિત્રો ભાળો આ લેબડો છે ને, આ લેબડાને રહેવું નહીં, વાયર છે કદાચ ભડાકું પણ થઈ શકે, એટલે લેબડાને કોઈ રહેવું નહીં. મિત્રો ભાળો આ ભાગમાં પાણી ભરી ગયું છે, તો આપણે આ ભાવ બધું પાણી ભરી ગયું છે મીનું. મિત્રો તમારા ગામમાં જેટલો પણ મી પડ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો, અને વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબર કરજો. તો આપણે બીજા બ્લોગમાં મળીએ. જય માતાજી.